બનાસકાંઠામાં જમીન સર્વેમાં થયેલા ગોટાળા લઈને ખેડૂતો છેલ્લા 7 વર્ષની ડીએલઆર કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે. સર્વે થયા બાદ અનેક ખેડૂતોની જમીન હતી તે બીજા સર્વે નંબરમાં જતા ખેડૂતોને પોતાની જમીન ખોવાનો વારો આવે છે. ત્યારે વર્ષોથી ખેડૂતો આ લડત ચલાવી રહ્યા છે. બનાસકાંઠામાં 1 લાખથી વધુ અરજીઓ રીસર્વે માટે આવી હતી, જેમાં મોટાભાગની અરજીઓ ફાઇલે થઈ ગઈ છે અને હજુ પણ 20,000થી વધુ અરજીઓ પેન્ડિંગ છે. ત્યારે ખેડૂત નેતા પાલ આંબલિયાએ કોંગ્રેસ આગેવાનો અને ખેડૂતો સાથે કલેક્ટર કચેરીથી રેલી સાથે ડીએલઆર કચેરી પર પહોંચી આગળપત્ર આપી રજૂઆત કરી હતી. જમીન સર્વેના મુદ્દે ખેડૂતો સાથે કોંગ્રેસ પણ જોડાયું હતું. સમગ્ર મામલે પાલ આંબલિયાએ કહ્યું હતું કે જમીન માપણીના પ્રશ્ન માટે અનેકવાર રજૂઆતો થઈ છે, જમીનનું સર્વે યોગ્ય થયું નથી. બનાસકાંઠામાં તમામ સર્વે નંબર ખોટા છે. બનાસકાંઠાના દરેક ખેડૂતની જમીન વધી જવી કે ઘટી જવી એ થવાનું કારણ સરકાર અને કંપની પાછળનો કરાર છે. જમીન માપણીના પ્રશ્ને બનાસકાંઠાના જાહેર માધ્યમોના માધ્યમથી અનેક વખત કહી ચૂક્યો છું, ફરીથી કહું છું, બનાસકાંઠાનું એક સર્વે નંબર સાચું નથી. જાહેર માધ્યમોના માધ્યમથી રાજ્યના મહેસૂલ મંત્રીને ચેલેન્જ સાથે કહું છું, બનાસકાંઠાના જેટલા સર્વે નંબર છે એમાંથી એક સર્વે નંબર સાચું શોધી આપે તો આજીવન હું એમનો ગુલામ થવા તૈયાર છું. આખી આખી બનાસકાંઠાના દરેક ખેડૂતની જમીન ખોટી હોય એ થવા પાછળનું કારણ રાજ્ય સરકાર અને કંપની વચ્ચે થયેલો કરાર અને 2008-09 અંદર આ યોજનાનો જે મેન્યુઅલ બનેલો હતો 492 પાનાનો, એમાં નક્કી કરેલા નિયમો, દાખલા તરીકે ગ્રામસભા કરવી, ગ્રામ સમિતિ કરવી, ગ્રામસભાનું રેકોર્ડિંગ કરવું, ખેડૂતના ખેતરમાં જઈને માપવું, ગ્રીડનો પથ્થર, ટર્સરી પોઈન્ટ, રેફરન્સ પોઈન્ટ લગાવવા, દરેક માપણી થઈ ગયા પછી એસએલઆર અને ડીએલઆર વિભાગે 100% ક્રોસ વેરીફાઈ કરવું, આ કોઈ કામગીરી, તમામ કામગીરી માત્ર અને માત્ર કાગળ ઉપર થઈ. આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ન્યૂઝ ગુજરાત, ગુજરાતી ધડકન. નમસ્કાર.